હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બે જાતના મિલ્કશેક બનાવશું, ચોકલેટ મિલ્કશેક અને હાઇડ એન્ડ સીક મિલ્કશેક। આ બંને મિલ્કશેક ગરમીઓમાં તમને ખૂબ જ રિફ્રેશિંગ ફિલિંગ આપશે। તો એને બનાવવાની સામગ્રી જોઈ લઈએ। ચોકલેટ મિલ્કશેક બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલું ઠંડુ દૂધ લીધું છે। આ ફૂલ ફેટ મિલ્ક છે। આ મેં 4 નાની સાઇઝના બરફના ટુકડા લઈ લીધા છે। 2 સ્કૂપ જેટલો ચોકલેટ આઈસ્ક્રીમ લીધો છે અને આ મેં હોમમેડ બનાવ્યો છે। એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ચાહો તો જોઈ શકો છો। ખાંડ લીધી છે 2 ચમચી જેટલી। કોકો પાવડર લીધો છે 1 ચમચી। તો સૌથી પહેલાં મિક્સરના જારમાં આપણે 2 સ્કૂપ જેટલો ચોકલેટ આઈસ્ક્રીમ લીધો હતો એ નાખશું। હવે આપણે એમાં કોકો પાવડર નાખશું, ખાંડ નાખશું, જે 1 કપ જેટલું ઠંડુ દૂધ લીધું હતું એ નાખી દઈશું। હવે આપણે બધું સારી રીતે બ્લેન્ડ કરી લઈશું। તમે જોઈ શકો છો મેં બધું જ સરસ બ્લેન્ડ કરી લીધું છે। તો હવે આપણે આને સર્વ કરી લઈશું। તો સૌથી પહેલાં આપણે આ જે ગ્લાસ છે એને ચોકલેટ સિરપથી ડેકોરેટ કરી લઈશું। જો તમારે ડેકોરેટ ના પણ કરવો હોય તો તમે એને એમને પણ સર્વ કરી શકો છો, પણ આનાથી એ લુકમાં ખૂબ જ સરસ દેખાય છે। તો આ રીતે આપણે અનઇવનલી ડિઝાઇન બનાવી લેવાની છે। ચોકલેટ સિરપને મેં દૂધની થેલીમાં ભરી લીધું છે। તો આ જુઓ, આ રીતે અનઇવન ડિઝાઇન મેં બનાવી લીધી છે। તો હવે આપણે મિલ્કશેક આમાં સર્વ કરી લઈશું। ચોકલેટ મિલ્કશેકને આપણે ડેકોરેટ કરેલા ગ્લાસમાં નાખી દઈશું। તો હવે આપણે વ્હીપ ક્રીમથી એના ઉપર ડિઝાઇન બનાવી લઈશું। વ્હીપ ક્રીમની મેં પાઇપિંગ બેગમાં ભરી લીધી છે અને મેં આમાં ફ્લાવર નોઝલ યુઝ કરી છે। તમે કોઈ પણ મનપસંદ તમારી ડિઝાઇન આના ઉપર બનાવી શકો છો। અને જો તમારી પાસે પાઇપિંગ બેગ ના હોય તો તમે દૂધની થેલીમાં પણ નોઝલ ભરાવીને આ રીતે ડિઝાઇન બનાવી શકો છો। તો મેં ડિઝાઇન બનાવી લીધી છે। હવે આપણે આની ઉપર ચોકલેટ સિરપ નાખશું અનઇવનલી, જેથી એ દેખાવમાં હજી વધારે સારું લાગે। તો આ રીતે અનઇવનલી મેં લીટા પાડી લીધા છે। હવે થોડોક આપણે એના ઉપર કોકો પાવડર સ્પ્રિંકલ કરીશું। તો આ આપણો ચોકલેટ મિલ્કશેક રેડી થઈ ગયો છે। હાઇડ એન્ડ સીક મિલ્કશેક બનાવવા માટે મેં અહીંયા લીધું છે 1 કપ જેટલું ઠંડુ દૂધ। આ ફૂલ ફેટ મિલ્ક છે। આ મેં 8 પીસ જેટલા હાઇડ એન્ડ સીક બિસ્કિટના ટુકડા લીધા છે। 4 નાની સાઇઝના બરફના ટુકડા, 2 સ્કૂપ જેટલો વેનીલા આઈસ્ક્રીમ લીધો છે। આ પણ હોમમેડ છે અને આની પણ લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। ખાંડ લીધી છે 2 ચમચી જેટલી। તો હવે એક મિક્સીના જગમાં આપણે સૌથી પહેલાં વેનીલા આઈસ્ક્રીમ નાખી દઈશું, ઠંડુ દૂધ નાખશું। હવે આપણે જે હાઇડ એન્ડ સીક બિસ્કિટ લીધી હતી અને આપણે હાથથી આ રીતે તોડીને નાખશું। ખાંડ નાખી દઈશું અને હવે બધું સારી રીતે આપણે બ્લેન્ડ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે મેં બધું સારી રીતે બ્લેન્ડ કરી લીધું છે। તો આને પણ આપણે સર્વ કરી લઈએ। તો સેમ એ જ રીતનો મેં ગ્લાસ ડેકોરેટ કરી લીધો છે, એમાં મેં આ મિલ્કશેક નાખી દીધો છે। તો હવે આની ઉપર પણ આપણે વ્હીપ ક્રીમથી ડિઝાઇન બનાવી લઈશું। હું ફરીથી સેમ એ જ રીતનું ડિઝાઇન બનાવું છું ફ્લાવર નોઝલથી। જો તમે ચાહો તો એને એમને પણ સર્વ કરી શકો છો, પણ આ રીતે ડેકોરેટ કરવાથી જો તમે મહેમાનને આપશો તો એ ખૂબ જ ખુશ થઈ જશે। તો આ બંને મિલ્કશેક આપણા રેડી છે। તમે આને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો। તો હવે આની ઉપર આપણે હાઇડ એન્ડ સીક બિસ્કિટનો મેં ચૂરો થોડોક કરી લીધો છે, એક બિસ્કિટનો એ સ્પ્રિંકલ કરીશું અને હવે આપણે આમાં વેફર સ્ટીક લગાવી દેવાની છે। આ વેફર સ્ટીક તમને કોઈ બેકરીમાં કે કોઈ પણ સ્ટોરમાં ઇઝીલી મળી જશે। તો હવે એક હાઇડ એન્ડ સીક બિસ્કિટ લઈને આપણે સાઈડ ઉપર લગાવી દઈશું આ રીતે। તો આ આપણો હાઇડ એન્ડ સીક મિલ્કશેક પણ રેડી થઈ ગયો છે। તો ફ્રેન્ડ્સ, આપણો ચોકલેટ મિલ્કશેક અને હાઇડ એન્ડ સીક મિલ્કશેક બંને રેડી છે। તો તમે આને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો। આ ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।